हेलो नमस्कार एंड वेलकम बेटा, केम छो बदा? मजा में? सरस। चलो हवे आज आप बात करवानी छे चेप्टर नंबर 8 जे आप शुरू करू छे, सजीवों केवी रीते प्रजनन करे छे, जेनी अंदर आपने शुरुआतनी थोड़ी माहिती मेळवी हती अने जे चेप्टर छे एना विशे थोड़ुंक समझवानो प्रयत्न कर्यो हतो। त्यारे आपणे प्रजननुं महत्व शीख्या कि त्यां आगळ एवुं शीख्या हता आपणे के प्रजनन छे एनाथी जातिनुं अस्तित्व जळवाई रहे छे। कोईपण सजीव छे एनी जातिनुं अस्तित्व टकावी राखवा माटे प्रजननी क्रिया खूब ज अगत्यनी छे। हवे आजना लेक्चर में आपणे प्रजननना प्रकारो जे छे एमांथी अलिंगी प्रजनन एना विशे आपणे भणवाना छे। पण पहेला आपणे जोईए कि भाई लिंगी प्रजनन ने अलिंगी प्रजनन में फेर शुं। प्रजननना प्रकारो बे छे, एक छे अलिंगी प्रजनन, ऊपर मैं ऑलरेडी लखीने राख्युं छे, आपणे चार्ट एक बनावानो छे। पहेला आपणे एना प्रकारोने समजी लईए अने बीजुं छे लिंगी प्रजनन, बराबर। तो घणी वखत शूँ हो अलिंगी प्रजनन अने लिंगी प्रजनन में शूँ मुख्य तफावत है कि आ अलिंगी प्रजनन है एमा मोटा भागे एकज सजीव भाग लेत होने अथवा तो एम कही सकिए आपणे कि ज्यारे एकज जन्यु जो जन्युओ जे छे आनी अंदर जन्युओनुं निर्माण थशे पण खरुं अने जो आ सॉरी जन्युओ जन्युओ जे बने छे अहींया आगळ बे प्रकारना जन्युओ बने छे। लिंगी प्रजननमां बे प्रकारना जन्युओ बने छे, एक नर जन्यु अने बीजा मादा जन्यु, बराबर। आ नर जन्यु अने मादा जन्युओनी वच्चे फलननी क्रिया थशे अने एना कारणे युग्मनजनुं निर्माण थाय अने आ युग्मनज छे आगळ जईने नवा सजीव तरीके विकास पामशे। तो अहीं आगळ तमे जुओ तो नर जन्यु अने मादा जन्यु एम बे जन्युओनुं निर्माण थाय छे। हवे आ जे जन्युओ बने छे ए जुदा जुदा सजीवमां पण बनी शके, एक ज सजीवमां पण बनी शके। तो आवी जे पद्धति होय एने आपणे लिंगी प्रजनन कहीए, बराबर, ज्यां बे जन्युओ बनता होय। जयरे अलिंगी प्रजनन है ए एक अलग प्रकार की पद्धति है कि जेनी अंदर जुदी जुदी पद्धतिओ अनुसार एक ज सजीव एनी अंदर भाग ले छे अने जुदी जुदी पद्धतिओ द्वारा संततिनुं निर्माण करे छे। हवे आ पद्धतिओ कई कई होय तो कि भाजननी पद्धति है, अवखंडन है, पछी बीजाणु निर्माण है, एना सिवाय अवखंडन होय शके, पुनःसर्जन होय शके, बराबर, कलिकासर्जन होय शके। ए बधी पद्धतिओने आपणे आगळ ऑलरेडी भणवानी छे एटले एनी काई बहु चिंता करवानी जरूर नथी। तो अलिंगी प्रजनन नाम सामान्य रीते बात करिए तो एक सजीव जे छे एमांथी ज नवो सजीव उत्पन्न थई जतो होय छे, एवा प्रजननने आपणे अलिंगी प्रजनन तरीके ओळखीए छे। चलो तो शुरुआत करीए छे आपणे अत्यारे अलिंगी प्रजननी अने अलिंगी प्रजननना जे प्रकारो छे एने अहीं आगळ आपणे ટૂંકમાં સમજવાના છે। તો અલિંગી પ્રજનન છે એના પ્રકારોમાં સૌથી પહેલો પ્રકાર જે આપણે ભણશું એ છે ભાજન। કયો પ્રકાર ભણવાનો છે? ભાજન। આ જે ભાજન છે એના ફરી પાછા બે પ્રકારો પડે છે। જુઓ આ ભાજનના બે પ્રકારો છે, એક છે દ્વિભાજન અને બીજું છે બહુભાજન। પહેલાં દ્વિભાજનને સમજીએ, બરાબર, પહેલાં દ્વિભાજનની વાત કરીએ છીએ પછી બહુભાજનની વાત કરશું। તો દ્વિભાજન છે એમાં પણ ઘણી બધી વિવિધતા જોવા મળે છે। કેટલાક સજીવો એવા છે કે એ વિભાજન દ્વારા બે સરખા કોષોમાં, ખાસ કરીને એક કોષી સજીવોમાં આ પ્રજનન પદ્ધતિ જોવા મળે છે, તો એ બે એક સરખા કોષોમાં એનું કોષ છે વિભાજિત થઈ જતો હોય છે અને પછી બંને કોષો છે એક પોતે એક નવા સજીવ તરીકે વિકાસ પામતા હોય છે। જેમ કે અમીબાની વાત કરીએ, ફોર એક્ઝામ્પલ, દાખલા તરીકે માનો કે આ એક અમીબા છે, બરાબર। ચલો આપણે સમજવાનો પ્રયત્ન કરીએ આ પદ્ધતિને। તો અમીબા જે છે, ચલો આ આપણી ફેવરિટ આકૃતિ હો બેટા અમીબાની, શા માટે ખબર છે તમને? કેમ કે આનો કોઈ નિશ્ચિત આકાર હોતો નથી। અગાઉ મેં તમને કોઈ વાત કરી હતી ક્યારે? આપણા ચેપ્ટર નંબર 6ની અંદર, સરસ મજાની આકૃતિ આપણને મન ફાવે એવી બનાવવાની, પછી પાછા ત્રિકોણ અમીબા ન બનાવતા, એનો કોઈ નિશ્ચિત આકાર ન હોય સર, એમ કરીને ત્રિકોણ અમીબા બનાવે। ચલો તો આ અમીબા છે, આની અંદર શું થશે? પહેલાં અમીબાના કોષની વૃદ્ધિ થાય। શું થાય? અમીબાના કોષની વૃદ્ધિ થાય, અમીબાનો કોષ મોટો બને, બરાબર। આવી રીતે કોષની વૃદ્ધિ થશે, કોષની વૃદ્ધિ થાય એટલે એની સાથે સાથે એનું કોષ કેન્દ્ર છે એની પણ વૃદ્ધિ થશે, બરાબર, કોષ કેન્દ્ર પણ વૃદ્ધિ પામશે। એ સમય દરમિયાન સાથે સાથે કોષ કેન્દ્રની અંદર રહેલું જનીનદ્રવ્ય છે એ ધીમે ધીમે બેવડાય, એટલે કે જનીનદ્રવ્ય છે એની સંખ્યા છે એ ડબલ થઈ જાય, જનીનદ્ર બેવડાય જાય। પછી આ જે કોષ કેન્દ્ર છે એ બે સ્પષ્ટ ભાગોમાં વહેંચાય જાય, પછી એના તબક્કામાં શું થાય છે? તો આ કોષ કેન્દ્ર છે એ આ અમીબાની અંદર સ્પષ્ટ બે ભાગોની અંદર આ કોષ કેન્દ્ર વહેંચાઈ જશે, બરાબર।
बराबर आवी रचना थाय अने आ कोष केन्द्र स्पष्ट बे भागों में विभाजित थाय आवी रीते। जो आ कोष केन्द्र छे ए बे भागों में विभाजित थाय पछी त्यार बादनी घटना में शू बनशे जो पछी चलो पहला कोषरस बनावियानो कोष केन्द्र पटल बनावानुं रही गयुं छे एने बनावी नाखशुं। चलो तो अहीं आगळ हवे एने कोष केन्द्र पटल बनावीए तो आ जननेन्द्रिय बेवड़ाय त्यारबाद शुं थशे आ कोष केन्द्र छे स्पष्ट रीते बे भागमां विभाजित थई जाय एटले के कंईक आवी रचना थशे। जुओ थोड़ी व्यवस्थित आकृति बनावीए मैं पण थोड़ी वेट करी नाखी। बराबर पछी कोष केन्द्र छे ए बे कोष केन्द्रनी अंदर निर्माण पामी जशे बराबर आवी रीते अने त्यारबाद आ जे कोषरस छे ए कोषरस बन्ने कोष केन्द्रोनी फरते वीटळाशे अने त्यारबाद आ कोष केन्द्र पटल छे सॉरी आपणुं कोषरस पटल छे एनुं आवरण बन्नेने अलग रीते मळी जाय एटले एक कोष जे हतो एमांथी बे कोषनुं निर्माण थई जाय। तो अहीं आगळ जोजो हवे पछीना तबक्कामां शुं थशे तो आज कोषरस पटल छे एकबीजा साथे जोड़ाय अने बन्ने कोषो केन्द्रोनी फरते वीटळाई जशे एटले के कंईक आवी रचना थशे आ कोष एक अलग पड़ी जशे आ कोष अलग पड़ी जशे अने आ कोष छे ए पण अलग पड़ी जशे बराबर एटले आवा बे बाळ अमीबाओनुं निर्माण थशे। बराबर अहीं आगळ बे बाळ अमीबा निर्माण पामशे। जो तो अहीं आगळ तमे जुओ छो शुं घटना बने छे बराबर समझी लेजो। बराबर आमांथी क्यांय थियरिकल मुद्दाओ आज मारे लखवा नथी हुं बधुं ज तमने आकृतिओ द्वारा समजावानो प्रयत्न करीश। बराबर ऑलरेडी थियरिकल मुद्दाओ टेक्स्टबुकमां छे अने तमारे जोवाना रहेशे। आपणे आकृतिओ द्वारा आखा मुद्दाने समजवानो केम के आकृतिओ जेटली बधी बनावानी थशे एटले आपणुं बोर्ड छे आकृतिओथी आजे भराई जशे। बराबर तो अहीं आगळ शुं थयुं जो आ एक अमीबा हतुं एमांथी आ बे बाळ अमीबानुं निर्माण थाय छे एटले आ जे घटना छे जो आ शुं घटना थई तो अहीं आगळ जो एक अमीबा हतुं एमांथी बे बाळ अमीबानुं निर्माण थाय छे तो आ जे घटना छे ने आपणे द्विभाजन कहीए। द्विभाजन शा माटे जो एक कोष हतो एमांथी केटला कोषो बन्या बे कोषो अने आ बन्ने कोषो पोते स्वतंत्र अस्तित्व धरावे छे ने एक नवा सजीव तरीके विकास करी शके छे पछी आना वृद्धिने विकास थशे पछी बन्ने अमीबा आगळ जईने पाछा द्विभाजन पामशे। बराबर तो आ जे परिस्थिति छे एने आपणे द्विभाजन कहीए। तो अहीं आगळ शुं थाय छे कोष बे सरखा भागमां विभाजित थई जाय छे। જ્યારે બીજી એક પદ્ધતિ છે દાખલા તરીકે વાત કરીએ આપણે બાજુમાં લેશમાનિયાની આ કોની વાત છે આપણી અમીબા બરાબર દ્વિભાજન કોનામાં જોયું આપણે અમીબામાં બાજુમાં પાડોશમાં જ જોઈ લઈએ દ્વિભાજનની જ વાત કરીએ તો એ વાત કરીએ આપણે લેશમાનિયા જે કાલા અઝાર રોગના કારક છે યાદ રાખજો આનાથી કયો રોગ થાય છે કાલા અઝાર રોગ થાય છે। આ જે સજીવ છે એની વાત કરીએ હવે तो एनी रचना केवी होय छे खाली समझवानो प्रयत्न आपणे करीए। चलो तो काला अजर रोगना कारक छे अने एनी रचना कंईक सजीवनी आवी होय छे। बराबर अने अहीं आम चाबूक जेवी रचना होय छे। बराबर चाबूक जेवी आवी रचना छे। बराबर चलो जोईए अहीं कोष केन्द्र बनावीए બરાબર હવે આ જે સજીવો છે એ એક જેમ આમાં અમીબામાં જેમ થયેલું કે આ અમીબામાં આપણે શું જોયું કે કોષ બે સરખા ભાગમાં વિભાજિત થાય છે અહીંયા આગળ એવું નહીં થતા શું થશે તો આની અંદર સૌ પ્રથમ આ જે ચાબુક જેવો ભાગ છે એક નવો ભાગ ઉદ્ભવશે કેવી રીતે તો અહીં આગળ આપણે એક નવું લેશમાનિયા બનાવીએ ફોર એક્ઝામ્પલ આ રીતે બરાબર તો અહીંયા ઓલરેડી એક ચાબુક જેવો ભાગ છે જ અહીંયાથી એક નવો ભાગ ઉદ્ભવશે બરાબર બાકી બધું એમ નમ જો આ એનું કોષ કેન્દ્ર છે બરાબર કોષ કેન્દ્ર
કોશરસ બરાબર. હવે શું થશે, હવેની વાત કરીએ તો એની અંદર આ જે કોષકેન્દ્ર છે એ પહેલાં મોટું બનશે અને પછી એ બે ભાગમાં વિભાજિત થશે, સેમ આની જેમ જ. તો કોષકેન્દ્ર પહેલાં શું થશે, મોટું બનશે. આ થોડું બાજુમાં એક આકૃતિ અહીંયા બનાવું છું એટલે જગ્યાની આપણે ખેંચ ના પડે, બરાબર. તો આ ચાબુક જેવો ભાગ, આ ચાબુક જેવો ભાગ ધીમે ધીમે થોડો મોટો થશે અને કોષકેન્દ્ર પણ સાથે સાથે મોટું બનશે, બરાબર. એટલે કોષકેન્દ્ર છે એ કંઈક આવું બનશે, જુઓ. ત્યારબાદ જ્યારે કોષકેન્દ્ર છે એ મોટું બનશે પછી કોષકેન્દ્ર પટલ, ચલો હવે આ કોષકેન્દ્ર મોટું બની જાય ત્યારબાદના તબક્કામાં શું થશે, બે કોષકેન્દ્રો. આ કોષકેન્દ્ર જે છે એ મોટું બનશે, બંનેની ફરતે કોષકેન્દ્ર પટલ બંને ભાગમાં આવી જાય એટલે બે કોષકેન્દ્રો બની જશે. તો હવે એને આ બાજુ લઈ લઈએ, અહીં આગળ આકૃતિ બનાવીએ. બરાબર, હવે અહીંયા શું થશે, બે સ્પષ્ટ કોષકેન્દ્રો અલગ અલગ બનશે. સોરી, એક ભૂલ થઈ છે આકૃતિમાં બેટા, એને સુધારી નાખું. અહીંયા આગળ જ્યારે કોષકેન્દ્રો બંને છૂટા પડશે ત્યારે અહીંયાથી એનું ધીમે ધીમે આયામ વિભાજન ચાલુ થશે. આવી રીતે જુઓ, આવી રીતે આમ વિભાજન એનું ચાલુ થશે અને એ સમય દરમિયાન કોષકેન્દ્રો કેટલા બની જશે, બે કોષકેન્દ્રો નિર્માણ પામી જશે. બરાબર, એક કોષકેન્દ્ર અહીંયા હશે, બીજું કોષકેન્દ્ર અહીંયા આગળ હશે અને હવે ત્યારબાદ આ વિભાજનની પ્રક્રિયા આગળ વધશે. એના ચાબુક જેવો જે ભાગ છે તો ઓલરેડી અહીંયા હશે જ, આ ચાબુક જેવો ભાગ પણ ધીમે ધીમે મોટો થશે, બરાબર. હવે શું થશે કે એના પછીના તબક્કામાં, આમાં કોષરસ નથી દર્શાવ્યું આપણે, બરાબર. હવે શું થશે કે આ જે ભાગ છે ખાંચ ધીમે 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 મોટી થાય, ધીમે ધીમે મોટી થાય અને બંને લેશમાનિયા છે એકબીજાથી અલગ પડશે. તો એની રચના બાજુમાં દર્શાવી દઈએ તો એ રચના કેવી હશે, ઉપરથી બંને આવી રીતે જોડાયેલા હશે, બરાબર. આવી રચના થઈ ગઈ. અહીંયાથી આ ચાબુક જેવો ભાગ, અહીંયાથી આ ચાબુક જેવો ભાગ. હવે આ બંને બાજુ એક એક કોષકેન્દ્ર આવી જશે, એક એક કોષકેન્દ્ર અહીંયા આવી જશે, એક કોષકેન્દ્ર અહીંયા આવી જશે, બરાબર. ચલો, ફરતા કોષકેન્દ્ર પટલ બનાવીએ. કોષકેન્દ્ર પટલ, ઓકે. હવે બંનેમાં કોષરસનું વિભાજન દર્શાવી દઈએ. અહીંયા પણ કોષરસ આ વિસ્તારની અંદર પણ હશે, આ વિસ્તારમાં પણ કોષરસ હશે, બરાબર. આ રીતે બંનેનું આયામ સ્તરે વિભાજન થશે, આ રીતે વિભાજન થાય અને ત્યારબાદ બંને લેશમાની એકબીજાથી છૂટા પડી જશે. એટલે અહીંયાથી આ તરફ, ત્યાંથી આ વિભાજન, ત્યાંથી આ વિભાજન અને ત્યાંથી આ વિભાજન. ટૂંકમાં શું થાય છે, જુઓ, દ્વિભાજનની અંદર શું થાય છે, દ્વિભાજનવાળી પદ્ધતિમાં તમે જુઓ છો તો અમીબામાં પણ આપણે જોયું કે એક અમીબા હતું એમાંથી બે બાર અમીબા બને છે. લેશમાનિયામાં પણ આપણે શું જોયું કે એક લેશમાનિયામાંથી બે લેશમાનિયાનું નિર્માણ થાય છે. ટૂંકમાં એક કોષના બે ભાગ થાય છે એટલા માટે આપણે એને દ્વિભાજન તરીકે ઓળખીએ છીએ. ભાજનનો પહેલો પ્રકાર દ્વિભાજન. લેશમાનિયા જે છે એ મેં તમને કીધું એમ કાલાજર રોગ માટેના કારકો છે, યાદ રાખજો, કદાચ પરીક્ષામાં પૂછાય. ઓકે, હવે આપણે જે વાત કરતા હતા આ દ્વિભાજન વિશે આપણે ભણ્યા, તો અન્ય કોઈ પદ્ધતિ દ્વિભાજન સિવાયની જે છે એ છે બહુભાજન. હવે આપણે વાત કરીએ છીએ બહુભાજનની. તો બહુભાજન ક્યાં જોવા મળે છે, વાત કરીએ છીએ આપણે મેલેરિયાના જે કારક છે, મેલેરિયા રોગનો પરોપજીવી જેનું નામ તમને ખબર છે, શું નામ છે, પ્લાઝ્મોડિયમ. તો પ્લાઝ્મોડિયમની અંદર આ પરિસ્થિતિ જોવા મળશે. આપણે એક આકૃતિમાં જે પ્લાઝ્મોડિયમને સમજી લઈશું શું પરિસ્થિતિ છે અને સમજવાનો પ્રયત્ન કરીએ. તો દાખલા તરીકે એમાંનો આ પ્લાઝ્મોડિયમ છે, બરાબર, આ પ્લાઝ્મોડિયમ છે,
પ્લાઝ્મોડિયમનું કોષ કેન્દ્ર દર્શાવીએ. બરાબર, હવે જ્યારે પ્લાઝ્મોડિયમને જીવંત રહેવા માટેની પ્રતિકૂળ પરિસ્થિતિઓ આવે ત્યારે પ્લાઝ્મોડિયમ શું કરશે, ત્યારે પ્લાઝ્મોડિયમ છે એ પોતાની ફરતે કવરિંગ બનાવી લેશે. શું કરશે? પોતાની ફરતે કવરિંગ બનાવી લેશે. આવું એક આવું કવરિંગ બનાવશે પોતાની ફરતે. આ કવરિંગ શા માટે બનાવે છે? જે એને પ્રતિકૂળ પરિસ્થિતિમાં પ્રોબ્લેમ ન થાય એટલા માટે આવું કવરિંગ બનાવી લેશે. જુઓ, આવું એક કવરિંગ બની જશે એની ફરતે, અને એ પ્રતિકૂળ પરિસ્થિતિમાં પછી એ કેવું થઈ જશે? એકદમ સુષુપ્ત અવસ્થામાં આવી જાય. એટલે એને વાતાવરણની સાથે, વાતાવરણથી પોતાની જાતને અલગ કરી લેશે. અને ત્યારે આ જે કોષ કેન્દ્ર અંદર રહેલા છે એ કોષ કેન્દ્ર અનેક વખત વિભાજન પામશે. આ કોષ કેન્દ્રનું અનેક વખત આમ વિભાજન થાય, અનેક વખત કેટલા બધા કોષ કેન્દ્રમાંથી નિર્માણ પામશે. જો આવી રીતે કેટલા બધા કોષ કેન્દ્રો નિર્માણ પામશે એટલે કોષ્ઠ જેવી રચના થઈ ગઈ, અને એની અંદર કોષ કેન્દ્રો અનેક વખત વિભાજન પામે. પછી આ કોષ કેન્દ્રો છે એની ફરતે થોડો થોડો કોષરસ વીંટળાય, આવી રીતે એની ફરતે થોડો થોડો કોષરસ વીંટળાઈ જશે. જુઓ, એટલે બરાબર આવી રીતે કોષરસ એની ફરતે વીંટળાશે. હવે જ્યારે પાછી પરિસ્થિતિ યોગ્ય થાય, પર્યાવરણ તાપમાન, વાતાવરણ તાપમાન, ભેજ એ બધું જ્યારે અનુરૂપ બને કોને? પ્લાઝ્મોડિયમને, ત્યારે આ કોષ્ઠ તૂટે. તૂટે અને આ તૂટશે એટલે આ બધા જ જે કોષ કેન્દ્રોવાળી રચના છે એ બધા મુક્ત થઈ જશે. અને મુક્ત થશે એટલે જેટલા કોષ કેન્દ્રો મુક્ત થાય છે, અહીંયાથી આ બધા મુક્ત થશે એટલે જેટલા કોષ કેન્દ્રો મુક્ત થાય છે દરેક કોષ કેન્દ્ર પોતે એક નવા સજીવ તરીકે વિકાસ પામશે. આ બધા જ છે એ એક નવો સજીવ તરીકે વિકાસ પામશે. ક્લિયર થાય છે? જુઓ તો અહીં આગળ શું ઘટના બને છે. જુઓ, એક સજીવમાંથી કેટલા બન્યા? અનેક સજીવો. બરાબર ને, એકમાંથી અનેક સજીવો વિકાસ પામે છે એટલા માટે આ ઘટનાને આપણે શું કહીએ? બહુભાજન. શું કહીએ આને? બહુભાજન. કેમ કે એક સજીવમાંથી અનેક સજીવોનું નિર્માણ થાય છે એટલા માટે એને કહીએ છીએ આપણે બહુભાજન. ક્લિયર? તો વાત કરીએ આપણે ભાજનની. ભાજનના બે પ્રકાર છે, એક દ્વિભાજન છે અને બીજું બહુભાજન છે. રેડી? બહુભાજન કોનામાં જોવા મળે છે? તો આપણે જરા આને ઉપર લખી નાખીએ બેટા. ચલો અહીંયા ઉપર લખી નાખીએ પહેલા. બહુભાજન કયો સજીવ છે? તો યાદ એનું નામ રાખવાનું છે. કોણ છે? પ્લાઝ્મોડિયમ. આ ઉદાહરણો ખાસ યાદ રાખજો, પરીક્ષામાં કદાચ તમને ઉદાહરણ પૂછાય. રેડી? તો વાત કરીએ આપણે ભાજનની. ભાજનની અંદર કેટલા પ્રકારો જોયા? બે પ્રકાર, એક દ્વિભાજન છે, બીજું બહુભાજન છે. હવે નેક્સ્ટ એના પછી જેની વાત કરવી છે એ છે અવખંડન. બરાબર, હવે નવો પ્રકાર ભણીએ છીએ અને એ આવશે અવખંડન. એટલે આપણે અહીંયા લઈ લઈએ આ ભાગ અહીંયાથી અવખંડન. બરાબર, અવખંડનની વાત કરવી છે. તો અવખંડન છે શેમાં જોવા મળે છે એનું ઉદાહરણ લખી નાખીએ પહેલાં. તો અવખંડન છે એ જોવા મળશે આપણને સ્પાઇરોગાયરામાં. કયા સજીવમાં જોવા મળશે? સ્પાઇરોગાયરા. સ્પાઇરોગાયરાની અંદર આ જોવા મળશે. શું ઘટના હોય છે સ્પાઇરોગાયરામાં? આ અવખંડન કઈ રીતે થાય છે એને સમજીએ. તો સ્પાઇરોગાયરા જે છે એની રચના કંઈક આવી હશે. ચલો આપણે ઊભી આકૃતિ બનાવીએ સ્પાઇરોગાયરાની. સ્પાઇરોગાયરાનો જે દેહ છે, જેનું શરીર છે, એની જે રચના છે એ જુદા જુદા ખંડોની બનેલી હોય છે. બેટા જુઓ, આમાં આવા જુદા જુદા ખંડ છે જે તમને અહીંયા હું દર્શાવી રહ્યો છું. આ એના દરેક ખંડ છે. ઓલરેડી આપણે આની અંદર જો આ 1, 2, 3 અને 4 આવા જુદા જુદા ખંડ આવેલા હોય છે, અને એની રચના કંઈક આવી હોય છે. એની અંદર
બરાબર આવી રચના સ્પાઇરોગાયરાની આપણે જોવા મળશે. બરાબર, ચલો અહીંયાથી પણ બનાવી લઈએ. સેમ અહીં આગળ આવી રચના જોવા મળશે. આ સ્પાઈરો ગયેલા છે. હવે આ સ્પાઈરો ગયેલાની અંદર આપણે શું જોયું કે આ જુદા જુદા ખંડો આવેલા છે. તો નામ શું છે? અવખંડન. તો આ જે ખંડો જે છે એ આમાંથી છૂટા પડશે. બરાબર, દાખલા તરીકે માની લો કે આ બધા જ જે ખંડ છે, આ ખંડ છે, આ ખંડ છે, આ ખંડ છે, આ ખંડો વિભાજિત થાય. આપણે એકાદ બે ખંડ દર્શાવે, દાખલા તરીકે માની લો કે આ ખંડ વિભાજિત થાય, ઉપરનો આખો સળંગ ખંડ છે વિભાજિત થાય એવું ગણીએ આપણે, તો અહીંયાથી આપણે કંઈક આવી રચનાથી જોશે. એક આ આ ખંડ ઉપરનો, બરાબર, સેમ જે આ છે એ ભાગ, બરાબર, અને આ નીચેવાળો ભાગ, આ ભાગ છે છૂટો પડી જશે. સેમ આ નીચેનો ભાગ છે એ ભાગ છૂટો પડી જાય. બરાબર, આ ભાગ છૂટો પડે છે. જુઓ તો રચના કંઈક કેવી બની જશે આવી. તો અહીંયા આ બંને જે ભાગ છૂટા પડે છે, આ જે બંને ભાગ છૂટા પડે છે, એ દરેક ભાગ પોતે એક નવા સજીવ તરીકે વિકાસ પામશે. બરાબર, આ દરેક ભાગ એક નવો સજીવ બની જશે. બરાબર, આકૃતિ થોડી બનાવતા વાર લાગે છે એવું છે ને? ઓકે, પણ કંઈ વાંધો નહીં. ટેક્સ્ટબુકમાં પાછી આ આકૃતિ આપેલ નથી હો ભાઈ, ટેક્સ્ટબુકમાં આકૃતિ નથી, એટલે ખાસ મેં તમને આગળ દોરાવડાવી છે કે તમને આઈડિયા આવે ભાઈ કેવી આકૃતિ હોય. સ્પાઇરોગાયરા લીલનો એક પ્રકાર છે. બરાબર, ઓકે. તો આપણે જે વાત કરતા હતા, મેં તમને અગાઉ વાત કરી હતી કે આનું આ પાછું તમારે 12th સાયન્સની અંદર આખું ચેપ્ટર ભણવાનું આવશે. બરાબર, તો અહીંયા આપણે બે ભાગ દર્શાવ્યા છે, ચાર નહીં દર્શાવે. ચલો, તો આમાંથી એક ભાગ આ બન્યો છે, બીજો ભાગ આ બન્યો છે. તો આ દરેક જે ખંડ એના છૂટા પડે, જુઓ એની અંદર શું છે, અવખંડન. એટલે આ જે ખંડો છે અહીંયાથી છૂટો પડ્યો ખંડ. બરાબર, આ ખંડ અહીંયાથી છૂટો પડી ગયો છે. તો આ દરેક છૂટા પડેલા ખંડ પોતે એક નવા સજીવ તરીકે વિકાસ પામશે. આ પરિસ્થિતિ, આને શું કહીએ, અવખંડન પદ્ધતિ છે. તો પ્રજનનની અંદર અલિંગી પ્રજનન, અલિંગી પ્રજનનમાં એક પ્રકાર જો આપણે ભાજન, ભાજનના બે પ્રકારો છે, દ્વિભાજન છે, બીજું બહુભાજન છે. હવે ભાજનની જેમ એક અલગ પ્રકાર છે, એનું નામ છે અવખંડન. અવખંડનની આપણે અહીં આગળ ચર્ચા કરી. ઓકે, અવખંડન પછી જેની આપણે વાત કરવી છે એ છે પુનઃસર્જન અથવા તો પુનર્જનન. બરાબર, એને ઇંગ્લિશમાં આપણે કહીએ છીએ રીજનરેશન. બરાબર, પુનઃસર્જન, પુનઃજનન એવા શબ્દો બધા એને દર્શાવીએ છીએ. તો હવે પછીનો જે પ્રકાર છે એ છે પુનઃજનન. ટેક્સ્ટબુકમાં આ શબ્દ વાપર્યો છે પુનઃજનન,
એટલે પુનઃસર્જન તરીકે પણ ઓળખાય. ઇંગ્લિશમાં કહે છે ને રીજનરેશન. કયા સજીવોમાં જોવા મળે છે? તો ખાસ કરીને યાદ રાખજો, હાઇડ્રા અને પ્લેનેરિયાની અંદર આ પરિસ્થિતિ જોવા મળે. હવે હાઇડ્રા અને પ્લેનેરિયા છે એની અંદર બે પ્રકારની પ્રજનન પદ્ધતિ છે, એટલે બંને ઉદાહરણ બે જગ્યા આવશે, ખાસ યાદ રાખજો. તો અહીંયા આગળ ઉદાહરણોની જો વાત કરીએ આપણે, તો ઉદાહરણ તરીકે લઈશું આપણે હાઇડ્રા અને પ્લેનેરિયા. ટેક્સ્ટબુકમાં તમને પ્લેનેરિયાનું ઉદાહરણ આપેલું છે, બરાબર? તો આપણે પ્લેનેરિયાના ઉદાહરણ દ્વારા જેને સમજવાનો પ્રયત્ન કરીએ. શું હોય છે આ પદ્ધતિમાં? તો આ જે પ્લેનેરિયા છે, દાખલા તરીકે પ્લેનેરિયાની કંઈક આવી આકૃતિ હશે, આ પ્લેનેરિયા છે, બરાબર? તો આની અંદર શું થશે, જો અહીંયા આગળ પ્લેનેરિયાને આંખ દર્શાવી દઈએ, બસ આટલી આકૃતિ બનાવું છું, બહુ જાજી નહીં બનાવીએ, કેમ કે નહીતર તો પછી આકૃતિમાં જ બહુ સમય જતો રહેશે. માની લો કે આના ત્રણ ભાગ થાય, એક બે, ઉપરનો એક, આ બે ને આ ત્રણ. તો પ્લેનેરિયા ત્રણ ટુકડાઓમાં વિભાજિત થાય. તો આ પ્લેનેરિયાની કેવી પરિસ્થિતિ થઈ ગઈ કે આ જે ઉપરનો ભાગ છે, એક ઉપરનો ભાગ આવો, આ ઉપરનો ભાગ, આ એક ટુકડો થયો, આ નીચેનો ભાગ એ બીજો ટુકડો થશે, અને છેલ્લે સાવ સોરી આ વચ્ચેનો ભાગ અને આ નીચેનો ભાગ, એમ ટોટલ ત્રણ ટુકડાઓમાં પ્લેનેરિયા વિભાજિત થઈ ગયું. એટલે એના ટુકડાઓ થઈ જાય કોઈ કારણસર, માનો. તો આ પ્રત્યેક ટુકડો જે છે, પ્રત્યેક ટુકડો એક નવા સજીવ તરીકે વિકાસ પામે, પ્રત્યેક ટુકડો એક નવો સજીવ બને. તો શું થશે, આ દરેકમાંથી એક નવું પ્લેનેરિયા બનશે. તમારી ટેક્સ્ટબુકમાં ચાર સ્ટેપમાં દર્શાવવું છે, હું અહીંયા એક સ્ટેપમાં આખી આકૃતિ પૂરી કરું છું હવે, કેમ કે આપણે બોર્ડની મર્યાદાને ધ્યાનમાં રાખીને ભણવાનું છે. કેમ કે આપણે બોર્ડ જે છે એની સાઇઝ પ્રમાણે ચાલવું પડશે ને ભાઈ, કેમ કે હજી મારે તમને ઘણું બધું ભણાવવાનું છે, બરાબર? આ એક સોરી સર, આ ઉપર લઈ જઈએ પ્લેનેરિયા, નહીતર જગ્યા વધુ રોકશે. એક પ્લેનેરિયા અહીંયાથી માનો, આ બીજું પ્લેનેરિયા, આ બીજું પ્લેનેરિયા અને આ ત્રીજું પ્લેનેરિયા, બરાબર? તો જુઓ આની અંદરથી આપણે શું જોયું, અહીંયા આગળ આ એક પ્લેનેરિયા જે હતું એના કેટલા ત્રણ ટુકડાઓમાં વિભાજિત થયું, અને ત્રણેય ટુકડાઓ છે એ વિકાસ પામી અને એક એક પ્લેનેરિયા બનશે. જો આમાંથી આ ત્રણ ટુકડાઓ થયા અને આ પ્રત્યેક ટુકડો છે એક નવા સજીવ તરીકે વિકાસ પામશે. એટલે જે કપાયેલો ભાગ છે, બરાબર, એ કપાયેલા ભાગમાં બાકીના ભાગનું ઓટોમેટિક સર્જન થાય. દાખલા તરીકે આ જે ભાગ છે એમાં ઉપરનો ભાગ છે તો નીચેના ભાગનું સર્જન થશે, મધ્ય ભાગ છે તો એમાં ઉપરનો ભાગ અને નીચેના ભાગનું, જ્યારે આ નીચેનો ભાગ છે એમાં ઉપરના ભાગનું સર્જન થઈ અને નવા ત્રણ પ્લેનેરિયાઓ વિકાસ પામશે. આ જે ઘટના છે એને શું કહીએ આપણે, પુનર્જનન. ટૂંકમાં સજીવ શરીરના કપાયેલા ભાગમાંથી નવો ભાગ ઉદ્ભવે છે અને એમાંથી એક નવા સજીવ તરીકે એ વિકાસ પામે છે. આ વાત શેની થઈ આપણી? પુનર્જનનની. ઓકે, ચલો પુનર્જનન પછી, પુનર્જનન પછી આગળ આવીએ. હવે આવશે કલિકા સર્જન, વાત કરીએ છે કલિકા સર્જન. તો એ પણ હાઇડ્રા અને પ્લેનેરિયા, ઉદાહરણ શું યાદ રાખશું, હાઇડ્રા અને પ્લેનેરિયા. હવે બેટા અહીંયા આગળ ટેક્સ્ટબુકની અંદર તમને ઉદાહરણ જે આપ્યું છે એ હાઇડ્રાનું છે, આપણે પણ હાઇડ્રાના ઉદાહરણ દ્વારા જેને સમજીએ. તો હાઇડ્રાની અંદર શું છે, જો કલિકા સર્જન એટલે સજીવના શરીર ઉપર એક નાનકડી એવી કલિકા ઉદ્ભવે છે અને એ કલિકા પછી વિકાસ પામે અને પોતે એક જ્યારે સજીવનો સંપૂર્ણ આકાર ધારણ કરી લે ત્યારે એ સજીવ શરીરમાંથી છૂટી પડી જાય અને પોતે એક નવા સજીવ તરીકે વિકાસ પામે, એને કહેવાય કલિકા સર્જન. સમજીએ શું છે. દાખલા તરીકે માની લો હાઇડ્રા છે, બરાબર, હાઇડ્રા જેને ગુજરાતીમાં આપણે કહીએ જળવ્યાળ, બરાબર, આ હાઇડ્રા છે. હવે જે આ હાઇડ્રા છે એની અંદર શું થશે, તો એનો એક જે ભાગ હોય અહીંયા આગળ માની લો કે અહીંયા એક નાનકડી એવી બડ,
આવી કલિકા બનશે. બરાબર, જોજો બરાબર, આ કલિકા છે એ વિકાસ પામશે. એટલે પરિસ્થિતિ શું થાય કે આ જે હાઈડ્રા છે, સોરી ચલો અહીંયા લઈએ, આ જે હાઈડ્રા છે એની અંદર જે ઉદ્ભવેલી કલિકા છે એ કલિકા ધીમે ધીમે પોતે હાઈડ્રા જેવું સ્વરૂપ ધારણ કરશે. શું કરશે? હાઈડ્રા જેવું સ્વરૂપ ધારણ કરશે આવી રીતે. બરાબર, અને એ જ્યારે સંપૂર્ણ વિકાસ પામી જાય, જ્યારે સંપૂર્ણ વિકાસ પામી જાય ત્યારે, એટલે કે આવી રચના જ્યારે થઈ જાય, આ એક સ્ટેપ, પછી ત્યાંથી આપણે હવે બીજું સ્ટેપ અહીંયા લઈ લઈએ. તો એ હાઈડ્રા છે, દાખલા તરીકે આપણે ચલો વાત કરીએ આકૃતિ દ્વારા જ, તે માની લો આ હાઈડ્રા છે. હવે જે કલિકા ઉદ્ભવી હતી એ કલિકા સંપૂર્ણપણે હાઈડ્રા જેવું સ્વરૂપ ધારણ કરી લેશે. બરાબર, એ સંપૂર્ણપણે હાઈડ્રા જેવું સ્વરૂપ ધારણ કરી લેશે, એટલે કે એની રચના કંઈક આવી થઈ જશે. સોરી, આકૃતિ કંઈક વિચિત્ર બની છે, ઊંધેથી બનાવું છું ને બેટા, એટલા માટે. હો યાર, બરાબર, અને આ એની ઓકે. તો જ્યારે એ આવું સ્વરૂપ ધારણ કરી લે એક સજીવ જેવું, ત્યારે આ કલિકા છે એ હાઈડ્રામાંથી છૂટી પડી જાય. બરાબર, અને પોતે એક નવા સજીવ તરીકે વિકાસ પામશે. જુઓ, કલિકા સર્જનમાં શું થાય છે કે સજીવના શરીર ઉપર એક કલિકા ઉદ્ભવે છે, અને એ કલિકા ધીમે ધીમે વિકાસ પામી અને એક બાળ હાઈડ્રા બનશે. એ બાળ હાઈડ્રા સજીવ શરીર એટલે કે પિતૃ હાઈડ્રામાંથી છૂટવું પડશે, અને પછી ત્યારબાદ એના વૃદ્ધિને વિકાસ થઈને પોતે એક નવા સજીવ તરીકે વિકાસ પામશે. ક્લિયર થાય છે? તો આ વાત શેની કરી આપણે? આ વાત થઈ આપણી કલિકા સર્જનની. ઓકે, કલિકા સર્જન પછીની જે આપણે વાત કરવાની છે એ છે બીજાણુ નિર્માણ. બરાબર, હવે પછીની જે પ્રક્રિયા છે એને કહીએ આપણે બીજાણુ નિર્માણ અથવા બીજાણુ જનન. તો બીજાણુ નિર્માણ, બીજાણુ નિર્માણ, બરાબર, બીજાણુ, સોરી થોડું નજીક લઈ લે, કેમ કે જે વાનસ્પતિક પ્રજનન મારે તમને ભણાવવાનું છે. બીજાણુ નિર્માણ, બીજાણુ નિર્માણ શેમાં જોવા મળે? સજીવનું નામ યાદ રાખજો, રાઇઝોપસ. રાઇઝોપસ છે, મ્યુકર છે, એ બધા સજીવોની અંદર જોવા મળશે. પણ ટેક્સ્ટબુકમાં આપણને રાઇઝોપસનું નામ આપેલું છે, એટલે આપણે રાઇઝોપસ ઉપર જ આગળ વધશું. તો આની અંદર શું થાય છે? તો આ જે રાઇઝોપસ છે એની અંદર એક વિશિષ્ટ પ્રકારની પ્રજનન સંરચનાઓ ધરાવે છે. બરાબર, જેને આપણે એના તંતુઓ હોય અને એની અંદર ઉર્ધ્વસ્થ નાની નાની બીજાણુધાની આવેલી હોય. દાખલા તરીકે આવી રચના હશે, રાઇઝોપસ છે એની રચના કંઈક આવી હશે. બરાબર, આમ તો અહીંયાથી આવી રચના એની જોવા મળશે તમને. બરાબર, તો આ જે ઉર્ધ્વસ્થ તંતુ હોય ત્યાં આગળ આવી એક રચના આવેલી હોય. બરાબર, આવી એક રચના હશે. આ જે રચના છે આ એની ફરતું એક કવરિંગ આવેલું હોય. બરાબર, આવું એક કવરિંગ આવેલું હોય. આ કવરિંગ છે, આ જે છે એને બીજાણુધાની કહેવાય. અહીંયા દરેક જગ્યાએ આવી બીજાણુધાનીઓ નિર્માણ પામશે. બરાબર, અહીંયા દરેક જગ્યાએ બીજાણુધાનીઓ આવી રહી છે, સેમ અહીંયા પણ. બરાબર, આ જે બીજાણુધાનીઓ છે એ બીજાણુની ધાનની અંદર નાના નાના બીજાણુઓ સ્પોર્સ બને છે. જ્યારે એને અનુકૂળ વાતાવરણ આવે, જ્યારે એ અનુકૂળ વાતાવરણ એને મળે, ત્યારે આ બીજાણુધાની તૂટે. આ બીજાણુધાની તૂટે, બીજાણુધાની તૂટે અને એમાંથી બીજાણુઓ બધા મુક્ત થશે. અને એ મુક્ત થઈ અને ત્યારબાદ આ બીજાણુઓ છે એ ખોરાક પર સ્થિર થાય, અને જ્યારે એને અનુકૂળ વાતાવરણ આવશે એટલે એમાંથી નવા રાઇઝોપસનું સર્જન થશે. ક્લિયર? તો આ વાત શેની થઈ? રાઇઝોપસ, એની અંદર બીજાણુ નિર્માણની ઘટના. અને હવે જેની વાત કરવાની છે એ છે એક વિશિષ્ટ જે માત્ર વનસ્પતિમાં જ જોવા મળે છે, પરંતુ એ પણ અલિંગી પ્રજનનનો જ એક પ્રકાર છે, એટલા માટે એને સાથે જ લઈશું આની અંદર જ આપણે ભેગા. તો એને કહીએ આપણે વાનસ્પતિક પ્રજનન. કોણ છે? વાનસ્પતિક પ્રજનન. તો વાનસ્પતિક પ્રજનન ઘણા બધા સજીવોમાં જોવા મળે છે, એમાંથી કેટલાક ઉદાહરણ તમારી ટેક્સ્ટબુકમાં એક જ આપ્યું છે, આપણે એકાદ બેની ચર્ચા કરશું. બરાબર, તો વાનસ્પતિક પ્રજનન માત્ર વનસ્પતિમાં જ જોવા મળે છે. ઇંગ્લિશમાં કહે છે આપણે વેજીટેટિવ પ્રોપેગેશન. બરાબર, વેજીટેટિવ પ્રોપેગેશન કહેવાય એને. અને વાનસ્પતિક પ્રજનન જુદા જુદા સજીવોમાં જોવા મળતું હોય છે, ખાસ કરીને વનસ્પતિમાં.
वनस्पति में जोवा मळे छे एटले ज वनस्पतिक प्रजनन कहे छे। हवे एनी अंदर शुं होय छे तो केटलीक वनस्पतिओ छे ए कंईक अलग रीते प्रजनन करती जोवा मळे छे। दाखला तरीके पानफूटी, आपणे पहेला जेनी वात करी छे कोणी छे पानफूटी, तो पानफूटीना पर्ण जो तमे जोया होय तो एना पर्ण कंईक आवा हशे। आ पानफूटीनुं मानो पर्ण छे, बराबर, आ मध्यस्थ शिरामांथी पसार थाय छे, बराबर। आ जे पानफूटीनुं पर्ण जे होय बराबर एनी वच्चे वच्चे खाच आवेली होय, पहले आपणे एनी शिराओ दोरी नाखीए, चलो એટલે પર્ણ જેવું કંઈક દેખાય, પછી આપણે એની શિરાઓના નિર્માણ કરીએ, સમજાય એટલા માટે। તો અહીંયા આગળ માની લો આવી ખાંચ આવેલી હોય, આમ આ પર્ણની અંદર વચ્ચે વચ્ચે આવી ખાંચ આવેલી હશે આવી રીતે, બરાબર। જો તમે આ વનસ્પતિ ક્યાંય જોયું હોય તો તમને આઈડિયા હશે, બરાબર। તો આ જે પાનફૂટીના પર્ણ છે એમાં વચ્ચે વચ્ચે આવી ખાંચ આવેલી હોય છે, એટલે જે ખાંચ આવેલી હોય ત્યાં આગળ આ પર્ણની કલિકાઓ અહીંયા આગળ ઉદ્ભવે, અહીંયા આવી પર્ણકલિકાઓ ઉદ્ભવશે, આવી પર્ણકલિકાઓ, બરાબર। દાખલા તરીકે અહીંયા આગળ, બરાબર, આમ આવી પર્ણકલિકાઓ ઉદ્ભવશે, જો અહીંયા બી એવી થશે, અહીંયા પણ આવી પર્ણકલિકા જોવા મળે, બરાબર, અહીંયા આગળ પણ આમ પર્ણકલિકા જોવા મળશે। તો આ પર્ણકલિકાઓ જે છે એ પર્ણકલિકાઓ અહીંયાથી પર્ણમાંથી છૂટી પડે અને જમીનમાં દબાય અને એ કલિકામાંથી એક નવા છોડનું સર્જન થાય। જો તો આ કલિકાઓમાંથી અને વનસ્પતિના કોઈ એક ભાગમાંથી એક નવી વનસ્પતિનું સર્જન થાય છે, એટલા માટે આપણે એને વાનસ્પતિક પ્રજનન કહીએ। કોનામાં જોવા મળે છે? પાનફૂટીમાં। આવી જ બાબત છે શેમાં જોવા મળે? બટાકામાં। દાખલા તરીકે વાત કરીએ બટાકા, બરાબર, તો બટાકાની અંદર શું રચના હોય છે? દાખલા તરીકે બટાકાનો કંદ આવો હોય, બરાબર ને, એની અંદર તમે જોજો આવી આંખ જેવી રચના જોવા મળે છે, આવી તમને આઈડિયા હશે, જોઈ પણ હશે, બરાબર, આવી આંખ જેવી રચના હોય છે। તો જે આંખ જેવી રચના છે એ એનું પ્રજનન વાનસ્પતિક પ્રજનન માટેનું અંગ છે એમ કહી શકાય। તો જો હવે આ બટાકા છે એના કંદને દાખલા તરીકે માની લો કે એને આપણે છેદ કરીએ આવી રીતે, આમ છેદ કરી નાખીએ બટાકાનો આવી રીતે, તો જો પ્રત્યેક છેદમાં એક એક છે, આ પ્રત્યેક છેદ છે એને જો જમીનમાં દબાવી દેવામાં આવે અને જ્યારે એને અનુકૂળ વાતાવરણ આવશે ત્યારે એને દબાવી દેવામાં આવે જમીનમાં, તો એમાંથી પોતે એક નવા છોડનું સર્જન થઈ જશે। જો એમાં બીજની જરૂર પડતી નથી, બીજ વગર પ્રજનન થાય છે, બરાબર, અને એ ચોક્કસ અંગો દ્વારા। એવું જ થઈ શકે શેરડીની અંદર, બરાબર, શેરડીમાં પણ એવું હોય। દાખલા તરીકે માનો કે શેરડી છે, આ ઘણી બધી વનસ્પતિમાં ટેક્સ્ટબુકમાં એક જ ઉદાહરણ છે, યાદ રાખજો ખાલી। દાખલા તરીકે માની લો આ શેરડી છે, બરાબર, તો શેરડીની વચ્ચે આમ ઓલી ગાંઠ આવેલી હોય, તમે જોયું હશે અહીંયા આગળ વચ્ચે વચ્ચે આમ ગાંઠ આવેલી હોય, બરાબર ને, આવી ગાંઠ આવેલી હોય છે। એ જે ગાંઠ આવેલી હોય ત્યાં આગળ સાઈડમાં આવી એક આંખ જેવી રચના હોય છે, આવી આવી રચના આવેલી હોય, જોજો બરાબર। હવે આ જે રચના છે એ આ જે છે એની અંદરથી આ જે ભાગમાં બી આંખ જેવી રચના હોય એને કાપી અને તમે જમીનમાં દબાવી દો તો આમાંથી જમીનની અંદર મૂળ અને ઉપરની બાજુએ છોડનું સર્જન થઈ જશે। તો એવી કોઈ ચોક્કસ રચનાઓ એની અંદર આવેલી હોય છે કે જેના દ્વારા એક નવી વનસ્પતિનું સર્જન થઈ શકે છે, એના માટે બીજની જરૂર પડતી નથી। આ જે બધા પદ્ધતિઓ છે એને આપણે કહીએ છીએ વાનસ્પતિક પ્રજનન, બરાબર, યાદ રહેશે। તો ટેક્સ્ટબુકમાં તો એક જ ઉદાહરણ છે પાનફૂટીનું, આપણે વધારાના ઉદાહરણ કેટલાક જોયા। તો આ જે બધી રચનાઓ છે, એટલે કે પછી આ આંખ જેવી રચના હોય કે પછી આ બટાકાની આંખ જે કહે છે કે પાનફૂટીની પર્ણકલિકા છે, એની અંદર એવી ક્ષમતા છે કે એ પોતાની જેવા એક નવા સજીવનો વિકાસ કરી શકે છે। ક્લિયર થાય છે? ઓકે, ચલો, તો આ વાત થઈ આપણા અલિંગી પ્રજનનની, બરાબર। તો હવે પાછા ફરી પાછા નવા લેક્ચર સાથે જલ્દી મળીએ, ત્યાં સુધી આવજો, ટેક કેર ઓફ યોર સેલ્ફ, થેન્ક યુ વેરી મચ।